તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરીશું બીએસસી નર્સિંગ, જીએનએમ અને એએનએમ માટેની. તો એના રજિસ્ટ્રેશન માટે તમારે એની પ્રવેશ સમિતિની વેબસાઇટ પરથી ઓનલાઈન ફીની ખરીદી 13/9/2021ના રોજ 11 વાગ્યાથી શરૂ થઈ હતી અને 27/9/2021ના સાંજે 2 વાગ્યે પૂરી થશે. તેમજ ઓનલાઈન રજિસ્ટ્રેશન અને તેના પ્રમાણપત્રો અપલોડ કરવા માટે 13/9/2021ના રોજ શરૂ થયું હતું અને 27/9/2021ના સાંજે 4 વાગ્યા સુધી પૂરું થશે. અને તેવી જ રીતે હેલ્પ સેન્ટર ખાતે અરજી અને અસલ પ્રમાણપત્રો જે છે તેની ચકાસણી કરવા માટેની તારીખ 14/9/2021ના રોજ શરૂ થઈ હતી અને 28/9ના રોજ પૂરી થશે. તે માટે ઓનલાઈન ફીની ખરીદી ₹200 ચૂકવણી કરવાના આવશે. તેમજ તેનું ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું થશે અને ત્યારબાદ હેલ્પ સેન્ટર ખાતે તેની અસલ પ્રમાણપત્રો લઈને ચકાસણી કરવા માટે જવાનું રહેશે. તે માટે તેની છેલ્લી તારીખ 28/9/2021 નજીક આવી ગઈ છે. તો જે વિદ્યાર્થી મિત્રો બાકી હોય તે એને રજિસ્ટ્રેશન કરાવી શકે છે. તો એજ્યુકેશન લગતી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.